नमस्कार दोस्तों, आजना वीडियो में आपने धोरण 8 विज्ञान विषय की ऑगस्ट 2021 कुल 25 गुण की एकम कसोटी संपूर्ण पेपर सोल्यूशन डिटेल में जुवाना छे। माटे वीडियो पूरो जोजो, वीडियो ने लाइक करजो, तमारा बधा मित्रों साथे शेर करजो और चेनल ने सब्सक्राइब करवानो बाकी होय तो चेनल ने सब्सक्राइब करी बाजू में आता बेल आइकन पर क्लिक करजो जेथी तमने नवा वीडियो की नोटिफिकेशन मळती रहे। तो चलो शुरू करिए आजनो वीडियो। दोस्तों प्रश्न नंबर 1 पर जाइए। आपेल गुणधर्म ने आधार संश्लेषित रेसाओं ने ओळखो। दोस्तों जवाब अने प्रश्नोनी आगळना प्रश्नोने तेना जवाबने जोईए ए पहेला जो तमे संपूर्ण पेपर सोल्यूशननी पीडीएफने डाउनलोड करवा मांगता हो तो ए डाउनलोडनी लिंक आ वीडियोना डिस्क्रिप्शनमां आपेली छे। तेना उपर क्लिक करीने तमे संपूर्ण पेपर सोल्यूशननी पीडीएफने डिस्क्रिप्शनमां आपेली लिंक उपरथी डाउनलोड करी शको छो। अथवा तो दोस्तों तमे गूगल उपर www.mygkguru.in आ वेबसाइटने सर्च करीने पण तमे पेपर सोल्यूशननी पीडीएफने डाउनलोड करी शको छो। प्रश्न नंबर 1 उपर जईए। आ रेसाओना उपयोगथी मजबूत, स्थितिस्थापक, हळवा तेमज चमकदार तथा सरळताथी धोई शकाय तेवा कापड बनावी शकाय छे। तो जवाब आवशे नायलॉन रेसा। ओके, नायलॉन रेसाना उपयोगथी मजबूत, स्थितिस्थापक, हळवा तेमज चमकदार अने सरळताथी धोई शकाय तेवा कापड बनावी शकाय छे। ओके, आ नायलॉन रेसानो एक गुणधर्म छे। प्रश्न नंबर 2। आ रेसाओने लाकड़ाना मावा पर रासायणिक प्रक्रिया करीने बनावामां आवे छे। तो जवाब आवशे रेयोन। ओके, रेयोन रेसाओने लाकड़ाना मावा पर रासायनिक प्रक्रिया करीने बनावामां आवे छे। प्रश्न नंबर 3। आ रेसाथी बनता कापड़ने पहेरवुं खूब अनुकूल छे तेमज कापड़ जल्दीथी चोळाई जतुं नथी अने धोवुं खूब ज सरळ छे। तो एवुं कयुं कापड़ छे, एवुं कया रेसामांथी बनतुं कापड़ छे? तो जवाब आवशे पॉलिएस्टर। ओके, पॉलिएस्टर रेसाथी बनता कापड़ने पहेरवुं खूब अनुकूळ छे, कापड़ जल्दीथी चोळाई पण जतुं नथी अने धोवुं पण खूब सरळ छे, पॉलिएस्टर। ओके, प्रश्न नंबर 4। आ रेसाओथी शियाळाना दिवसोमां विविध रंगोना स्वेटर तथा शाल के धाबळा बनावी उपयोग करवामां आवे छे, केम के प्रमाणमां ए वधु टकाव अने परवडे तेवी किंमत धरावे छे? तो जवाब आवशे acrylic/ऊन। ओके, तो acrylic/ऊन रेसाओथी शियाळाना दिवसोमां विविध रंगोना स्वेटर, शाल, धाबळा बनावी तेनो उपयोग करवामां आवे छे, कारण के वधु टकाव पण होय छे अने परवडे तेवी किंमत पण धरावे छे। प्रश्न नंबर 5। आ रेसाओना उपयोगथी विविध वस्तुओ जेवी के प्लास्टिक बाटलीओ, वासणों, पातळी फिल्म, वायरो बनावामां आवे छे? जवाब आवशे पॉलिथीन टेरेफ्थेट, पॉलिएस्टर। અને હા દોસ્તો, કોઈ પ્રશ્નમાં મુશ્કેલી હોય, પ્રશ્ન સોલ્વ ન થતો હોય તો એ પ્રશ્નનો ફોટો પાડી પ્રશ્નને ક્રોપ કરશો એટલે માત્ર 5 સેકન્ડમાં પ્રશ્નનું વિડીયો સોલ્યુશન મળી જશે। પ્રશ્ન હોમવર્કનો હોય, સીબીએસઈ બોર્ડનો હોય કે પછી યુપી, બિહાર, મહારાષ્ટ્ર, રાજસ્થાન કે બીજા કોઈ બોર્ડનો હોય, પ્રશ્ન આઈઆઈટી, જેડબલઈ, નીટ કે ધોરણ 6-12નો હોય, પ્રશ્ન ફિઝિક્સ, કેમેસ્ટ્રી, મેથ્સ કે બાયોલોજીનો હોય, સોલ્યુશન ડાઉટનટ પરથી મેળવી શકો છો। ડાઉટનટ પર કોટાની બેસ્ટ ફેકલ્ટી જીબી સર, એનજે સર, આકાંક્ષા મેમ, પ્રિન્સ સર પાસેથી તમે સ્ટડી કરી શકો છો। 3 કરોડથી વધારે સ્ટુડન્ટ્સ ડાઉટનટ ઉપર ભણી રહ્યા છે, તો તમે આજે જ ડાઉનલોડ કરો ડાઉટનટ એપ। આગળ વધીએ ક્વેશ્ચન નંબર 2A ઉપર જઈએ। નીચેની લાક્ષણિકતાઓના આધારે આપેલ પાક રવિ પાક છે કે ખરીફ પાક તે જણાવો। પહેલો પ્રશ્ન છે, વરસાદની ઋતુમાં રોપવામાં આવતો પાક, વરસાદની ઋતુમાં રોપવામાં આવતો પાક એને દોસ્તો આપણે ખરીફ પાક કહીશું। ઓકે, વરસાદની ઋતુમાં રોપવામાં આવતો પાક એટલે ખરીફ પાક। ત્યાર પછી બીજો પ્રશ્ન, શિયાળાની ઋતુમાં રોપવામાં આવતો પાક, તો જવાબ આવશે રવિ પાક। ઓકે, ક્વેશ્ચન નંબર 2B, થર્મોસેટિંગ પ્લાસ્ટિક અને થર્મોપ્લાસ્ટિકને ગુણધર્મો આધારે વર્ગીકૃત કરો। તો પહેલો પ્રશ્ન છે, પ્લાસ્ટિક કે જે ઉષ્મા અને વિદ્યુતનું અવાહક છે, તો જવાબ આવશે થર્મોસેટિંગ પ્લાસ્ટિક, કૌંસમાં બેકેલાઇટ। પ્રશ્ન નંબર 2, પ્લાસ્ટિક કે જેને એકવાર આકારમાં ઢાળ્યા પછી તેને ગરમ કરીને નરમ કરી શકાતા નથી, તો જવાબ આવશે થર્મોસેટિંગ પ્લાસ્ટિક। પ્રશ્ન નંબર 3 અને આગળના પ્રશ્નો ઉપર જઈએ એ પહેલાં ફરીવાર યાદ દેવડાવી દઉં કે સંપૂર્ણ પેપર સોલ્યુશનની પીડીએફને ડાઉનલોડ કરવા માટેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે। તેના પર ક્લિક કરીને તમે પેપર સોલ્યુશનની પીડીએફને ડાઉનલોડ કરી શકો છો અથવા તમે ગૂગલ ઉપર www.mygkguru.in આ વેબસાઇટને સર્ચ કરીને પણ પેપર સોલ્યુશનની પીડીએફને ડાઉનલોડ કરી શકો છો। આશા રાખું છું દોસ્તો કે તમે પીડીએફને ડાઉનલોડ કરી લીધી હશે। બીજી વસ્તુ કે જે પણ વિદ્યાર્થીઓને પેપર લખવાનું જ બાકી હોય એ વિદ્યાર્થીએ
આ વિડીયો નથી જોવાનો, પીડીએફનો ઉપયોગ નથી કરવાનો. આ વિડીયો અને પીડીએફ છે માત્ર વિદ્યાર્થીઓને ચકાસવા માટે છે કે તેમણે લખેલા જવાબો કેટલા સાચા છે, કેટલા ખોટા છે, ક્યાં ભૂલ છે એ ચેક કરવા માટે આ પીડીએફ છે. એટલે પીડીએફનો ઉપયોગ પરીક્ષા દઈ દીધા પછી તમારે કરવાનો છે. પ્રશ્ન નંબર 3 ઉપર જઈએ, વૈજ્ઞાનિક કારણ આપો. પહેલો પ્રશ્ન છે, પાણીનો કરકસરપૂર્ણ ઉપયોગ કરવા માટે આધુનિક સિંચાઈ પદ્ધતિનો ઉપયોગ શા માટે કરવામાં આવે છે? તો એના કારણ આપણે જોઈએ, વૈજ્ઞાનિક કારણો જોઈએ. જીવંત રહેવા માટે પ્રત્યેક સજીવને પાણીની આવશ્યકતા છે. પરંપરાગત સિંચાઈની પદ્ધતિઓથી વધારે પડતા પાણીનો વ્યય બાષ્પીભવન સ્વરૂપે થાય છે. અલ્પ પાણીવાળા વિસ્તારમાં તો આપણી પરંપરાગત સિંચાઈ પદ્ધતિઓ ઉપયોગમાં આવતી પણ નથી, માટે ટપક સિંચાઈ, ફુવારા પદ્ધતિ જેવી આધુનિક સિંચાઈનો ઉપયોગ કરી અમૂલ્ય એવા પાણીના જથ્થાનો કરકસરપૂર્વક ઉપયોગ કરી શકાય છે. આગળ વધીએ, પ્રશ્ન નંબર 2, હાલની COVID-19ની પરિસ્થિતિમાં રસી મૂકાવવાનો આગ્રહ કેમ રાખવામાં આવે છે? જવાબ આવશે, કારણ કે COVID-19 એક ચેપી અને વાયરસજન્ય રોગ છે, જે હવાના માધ્યમથી અને એકબીજાના સંપર્કમાં અથવા તો સ્પર્શ કરવાથી ફેલાય છે. રસીકરણથી વાયરસજન્ય રોગોને નાથી શકાય છે, આગળ ફેલાતા અટકાવી શકાય છે. તેમાં પણ આપણા ભારતમાં બનતી કોવિશિલ્ડ, કોવેક્સિન જેવી રસીઓ કારગર સાબિત થઈ છે, જેનાથી 92-98% કોરોના થવાની સંભાવના ઘટી જાય છે. માટે દોસ્તો, રસીકરણ કરાવી કોરોના સામે તમારું અને તમારા પરિવારનું રક્ષણ કરવું જોઈએ. આથી દોસ્તો, રસી લેવાનો આગ્રહ રાખવો જોઈએ. આગળ પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોના જવાબ આપો. પહેલો પ્રશ્ન છે, ખેતરમાં પાકને ઉછેરતા પહેલાં જમીનને કેવી રીતે તૈયાર કરશો? જવાબ આવશે, પાકો ઉછેરતા પહેલાં ભૂમિને તૈયાર કરવી તે પ્રથમ ચરણ છે. માટીને ઉપર નીચે કરવી અને પોચી કરવી એ ખેતીનું મહત્ત્વનું કાર્ય છે, જેથી કરીને વનસ્પતિના મૂળ જમીનમાં ઊંડે સુધી જઈ શકે. માટીને પોચી કરવાની અને ઉપર નીચે કરવાની ક્રિયાને ખેડાણ કહે છે. ખેડાણ વડે આપણે જમીનને તૈયાર કરી શકીએ છીએ. ખેડાણ માટે હળ, દાંતી જેવા ઉજારોનો ઉપયોગ કરી શકાય છે. પ્રશ્ન નંબર 2 ઉપર જઈએ, હળ, ખરપીઓ અને દાંતી જેવા ખેત ઉજારોનો ઉપયોગ કઈ કઈ પરિસ્થિતિમાં કરશો? જવાબ આવશે, પહેલાં આપણે હળની વાત કરીએ તો પ્રાચીન સમયથી હળનો ઉપયોગ જમીનની ખેડ, ખાતર ભેળવવા માટે, નીંદણના નિકાલ માટે તથા માટીને ખોદવા માટે કરવામાં આવે છે હળનો ઉપયોગ. ત્યાર પછી આપણે ખરપિયાના ઉપયોગની વાત કરીએ તો આ એક સરસ ઓજાર છે, જે નીંદણને દૂર કરવા અને જમીનને પોચી કરવા માટે વપરાય છે. ત્યાર પછી દાંતીના ઉપયોગની વાત કરીએ તો આજના સમયમાં ખેતરની ખેડ છે એ ટ્રેક્ટર દ્વારા સંચાલિત દાંતી વડે કરવામાં આવે છે, આ એનો ઉપયોગ છે. આગળ વધીએ અને 5મા પ્રશ્નને જોઈએ. પ્રશ્ન નંબર 5 જવાબ આપો, નીચેના પ્રશ્નોના જવાબ આપો. એમાં પહેલો પ્રશ્ન છે, કુદરતી ખાતરના ઉપયોગથી પર્યાવરણનું રક્ષણ કેવી રીતે કરી શકાય છે? કુદરતી ખાતરના ઉપયોગથી પર્યાવરણનું રક્ષણ કેવી રીતે કરી શકાય છે? તો આપણે કઈ કઈ રીતે કરી શકાય, નીચે જવાબ આપેલો છે. પહેલું છે, કુદરતી ખાતરથી જમીનનું બંધારણ છે એ સુધરે છે. બીજું કારણ છે, જમીનની જળ સંગ્રહ ક્ષમતામાં વધારો થાય છે. ત્યાર પછી પાકને બધા પોષક તત્વો મળે છે. જમીન છિદ્રાળુ બને છે, જેનાથી વાયુ વિનિમય જે છે એ સરળતાથી પ્રાપ્ત થાય છે. તે ફાયદાકારક સૂક્ષ્મજીવોમાં વધારો કરે છે. કુદરતી ખાતરની અસર લાંબા સમય સુધી રહે છે, તેથી તેને વારંવાર નાખવું પણ પડતું નથી. આ ખાતર પાણીમાં અદ્રાવ્ય હોવાથી વરસાદના પાણી સાથે સહેલાઈથી ધોવાઈ જતું નથી અને તે પ્રમાણમાં સસ્તું પણ પડે છે. આગળ વધીએ, પ્રશ્ન નંબર 2, પ્લાસ્ટિકના ઉપયોગને ઓછું કરવા માટે તમે રોજિંદા જીવનમાં કેવા પ્રયત્નો કરશો? તો પહેલો પ્રયત્ન આપણે જોઈએ તો હંમેશા પ્લાસ્ટિક બેગનો ઉપયોગ ટાળવો જોઈએ. પ્લાસ્ટિક બેગ અથવા પ્લાસ્ટિકની વસ્તુઓને રસ્તા ઉપર, ગટરોમાં કે અન્ય સ્થળોએ ફેંકવી જોઈએ નહીં. ખરીદી કરવા જાઓ ત્યારે સુતરાવ અથવા શણની થેલીનો ઉપયોગ કરવો જોઈએ. થર્મોપ્લાસ્ટિક અલગથી ભેગું કરવું અને તેનું રિસાયકલિંગ કરવું જોઈએ. તો દોસ્તો, જે પણ વિદ્યાર્થીઓએ જે પ્રશ્નોના જવાબ છે આવી રીતે લખ્યા હશે તે બધા વિદ્યાર્થીઓને પૂરેપૂરા એટલે કે 25માંથી 25 માર્ક પણ મળી શકે છે. તો છતાં પણ આ વિડીયો જોયા પછી પણ તમને કંઈક ભૂલ દેખાણી હોય, તમારે કેટલા માર્ક આવે છે તમે ચેક કર્યું હોય તો નીચે કોમેન્ટ કરીને જણાવી શકો છો. અથવા આપણે નવા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી રજા આપજો. આવજો દોસ્તો, જય હિન્દ, વંદે માતરમ.